ज्ञानमूलं गुरुमूर्ति पूजामूलं गुरुपदं मंत्रमूलं गुरुवाक्यं मोक्षमूलं गुरुकृपा मोक्षमूलं गुरुकृपा यखंडमंडलाकारं व्याप्तं एवं चराचर तत्पदं दिशयन् तस्मै श्री गुरुदेव नमः तस्मै श्री गुरुदेव नमः सप्त सागर पर्यन्तं तीर्थ स्नानं फलं सदा गुरुपादोदकस्यापि सहस्रशयनं दुर्लभं सहस्रशयनं दुर्लभं थोड़ा आवाज ओसो राखजो आ बाजू कुछ युको थोड़ा ओसो कर दीजिए बस भक्ति नो जी ओसो भक्ति नो महिमा आजे जे आपणे अहीं अनुभवी रह्या छे भक्ति नो जे महिमा आपणे अहीं जे अत्यारे अनुभवी रह्या छे अने जे महापुरुषोनी वाणी सत्संगनो जे आपणे आनंद लई रह्या छीए ए जे भक्ति जे रही એ જે ભક્તિ જે રહી એના વિશ્વ આખું પોતપોતાની ભાષામાં પોતપોતાની પરંપરામાં સાંભળી રહ્યા છે મહિમા ભક્તિનો પણ અથાર્થ इनो जे भेद छे ये कोई कोई महापुरुषो जाने छे भक्ति नी जे शुरुआत ये आकाशमांथी नथी थती के पातळमांथी थती नथी અને આ પૃથ્વી ઉપરથી ભક્તિની શરૂઆત ક્યાંયથી થતી નથી ભક્તિની જે શરૂઆત છે એ વિશ્વના કોઈ મંદિરમાંથી થતી નથી ઘણા શાસ્ત્રોની અંદર પીપળાની પૂજા કરાવે છે તુલસીની પૂજા કરાવે છે
પણ ભક્તિ કોઈ ઝાડપાનમાંથી શરૂઆત થતી નથી. ઘણા ગંગા, યમુના, સરસ્વતી, કાવેરી જેવી નદીએ નાવા જાય છે, પણ ભક્તિ ક્યાંય પાણીમાંથી શરૂ થતી નથી. ઘણા માણસો દેવી દેવતાનો પૂજતા હોય છે, જોયા નથી એના નામની મૂર્તિઓ છે, પણ ભક્તિ કોઈ પથરામાંથી શરૂ થતી નથી. અને જ્યાં સુધી આપણે અહીંયા રોકાઈ રહ્યું ત્યાં સુધી આપણો ભક્તિનો પાયો મંડાણો નથી. આ બાહેરિકપણું જે રહ્યું એ જગતના આ મનુષ્યોના ભીતર લઈ જતું નથી, બાર ને બાર રાખે છે. એટલે જ્યાં સુધી આપણે પાણીમાં, પથરામાં, આકાશમાં, પાતાળમાં, ભૂમિમાં ભગવાનને ગોતશું કે ત્યાંથી આપણી ભક્તિની શરૂઆત કરશું ત્યાં સુધી આપણે ફાંફો સડી જઈશું. ભક્તિ ત્યાં ક્યાંયથી ચાલુ થતી નથી, ક્યાંય એની શરૂઆત નથી. ભક્તિની શરૂઆત આપણા મહાપુરુષો બતાવે છે. જો આપણે આપણા મહાપુરુષો સંતોના શરણે જાવી તો ભક્તિ આપણને સમજાવે, ભક્તિની શરૂઆત ક્યાંથી છે આપણને સમજાવે. પણ આપણે એવા કોઈ દિવ્ય મહાપુરુષના શરણે નથી જતા, કોઈ જાગ્રત પુરુષના શરણે નથી જતા. આપણે તો શાસ્ત્રોમાં જે વર્ણન કર્યું છે ત્યાં જ હજી ઊભા છીએ, અને જ્યાં સુધી આપણે ત્યાં ઊભા છીએ ત્યાં સુધી આપણી ભક્તિનો પાયો મંડાણો નથી. ભગવાન બુદ્ધની એક વાત કરું છું, જો કે શબ્દ સારો લાગે એટલે ભગવાન લેવો પડે શબ્દ, એકલું બુદ્ધ બોલ્યું તો ખરાબ લાગે એટલે ઉપમા આપી છે. બાકી ભગવાન કેવું ત્યાં સુધી અંધશ્રદ્ધા છે. એટલે ભગવાન બુદ્ધના જીવનની ભક્તિનો પાયો શું છે એક વાત કરું છું. તો બુદ્ધના શિષ્ય એક આનંદ અને આમ એમના કૌટુંબિક ભય થતા હતા. બીજી રીતે વિચારો તો બુદ્ધનો પણસાયો જેમ હોય એમ આનંદ એમની હારે ભેગા જોડે જ રહેતા હતા. જમવાનું ભેગું, રહેવાનું ભેગું અને રાત્રે સૂવાનું ભેગું જ હતું. અહીં બુદ્ધ સૂતા હોય તો અહીંયા આનંદ સૂતા હોય. એક દિવસ અચાનક આનંદની નજર પડી તો બુદ્ધ જે પડખે હોતા હતા એ પડખે બે ત્રણ ચાર કલાક હુઈ રહ્યા.
आनंद विचार आयो कि भूत पड़खु केम नहीं फरता, एक ज पड़ख हु रहा है। एटले आनंद आखी रात जाग्या जोवा माटे, अने बुध आखी रात एक ज पड़ख हु रहा। क्यारेक आपणो विचार करवानो कि आवुं आपणो बनेशे, गमे एटली ऊंघाई होय तो एक ज पड़ख आखी रात। बुध आखी रात एक पड़ख हु रहा, आनंद एटला बधा विचारो आया बुध विषे कि आ शू कहवाय। एटले रात्रे बोल्या नहीं, सवारे उठी अने बुधने पूछू कि प्रभु आप आखी रात एक ज पड़ख हु रहा, क्या तमे पड़खू फेर्या नहीं? मारे तो एक रात में 10-12 वक्त आम, 10-12 वक्त आम, अने बाकी नो समय चित्तो, तो आय हवार पड़तू नथी, अने आप एक ज पड़ख आखी रात होता मैं तो पहली वार जोयू। बुद्धे कीधु कि आनंद हूँ तो कायम एक पड़ख होऊं छूं, केम जे पड़ख होऊं छूं एज पड़ख हवार सुधी होई रहूं छूं। आनंद नवाई लागी, प्रभु आ असंभव छे के आखी रात एक पड़ख होई रहो, आ शुं रहस्य छे? त्यारे आनंदे कीधु कि ऊंघ क्यांथी आवशे, ऊंघ क्यांथी आवशे इने हूँ जोई सकूं छूं, ऊंघ क्यांथी मारामां प्रवेश छे ई हूँ जोई सकूं छूं, ऊंघ क्यां सुधी मारामां रहेशे ई हूँ जोई सकूं छूं, अने ऊंघ क्यारे मारामांथी बहार निकळी जाय छे ई हूँ जोई सकूं छूं। आनंद के न होय, आवुं तो मैं मारा जीवन में क्या पुस्तक में शास्त्र में जोयुं नथी के प्रभु आप खरेखर हाचू बोलो छो? क्या आनंद विश्वास नथी मारी ऊपर? ना प्रभु एवुं नथी, पण ऊंघना तमे जोई सको छो? तो के हा। कई रीते? तो जेम जागतो माणस खाटला में पड्यो होय, बार थी चोर आवे तो जोई सके न कि हाँ ई जे जागृति रही ये देहनी छे, अने हूँ जे ऊँघ ने जोई सकूँ छूँ ये जागृति मारी छे, ई जागृति मारी छे। एटले देह थी आपणे बधाय जागवी छे, अत्यारे बधा आपणे देह थी जागवी छे, पण स्वयं नथी जागता। ज्यारे आपणे स्वयं जागी जेवी त्यारे भक्तिनो पायो मांड्यो कहेवाय, पहेलुं पगथियुं चालू थयुं कहेवाय। हवे आपणे ऊंघमां होय, रामकृष्ण रामकृष्ण रामकृष्ण, खबर नहीं शू रामकृष्ण शू, पोते ऊंघमां होय अने कोकना नामनुं स्मरण करवी અને એને આપણે ભક્તિ માનવી, એના મારા કોઈ શબ્દ નથી આપવા, જે લેવા હોય લઈ લઉં, શું કહેવું? બુદ્ધિમાન કહેવા ના કહેવા એ સ્વયં વિચાર કરવાનો છે। ઘણા વર્ષો પહેલા, જો કે એની પાકી ડેટ નથી, ગોરખનાથ થયા, જાગ્યા, કારણ કે ભક્તિ તો જાગે ય કરી શકે, ઊંઘમાં ભક્તિ ન થાય। તો ગોરખનાથ જાગ્યા, ઘણા વર્ષો પહેલાંની વાત છે, તો એને એવું થયું કે હું જાગ્યો છું, એનું પ્રમાણ શું, લોકોને ખબર કેવી રીતે પડશે હું જાગ્યો છું? તો હું જાગ્યો છું એવું કંઈક આ લોકોને કહેતો જોઉં,
જેને આપણે ગાવામાં ભજન કહેવી છીએ, વાણી કહેવી છીએ, પણ ખરેખર વાણી નથી, ભજન નથી, એ મહાપુરુષોનો સીધો અનુભવ છે. પણ આપણે એને તાલમાં લઈ લીધો છે, આ કાનને સાંભળ્યું છે, આ કાનને કાઢી નાખી, શું કીધું એ ખબર નહીં, બસ આનંદ આવ્યો, મજા આવી. પણ લખીરામ બાપુનો અવાજ નહોતો સારો, હેમંત ચૌહાણનો અવાજ તો વધારે મજા આવત. એટલે ઘણા અહીંયા તાનમાં ઊભા છે, ઘણા તો કે હું બેહીશ નહીં, એક જ બાજુ ઊભો રહે, મને ક્યાં આવકારો આપ્યો છે. એટલે ઘણા માન્યા હોય, ઘણા તાન્યા હોય, ત્રીજો શબ્દ નથી કહેવો, ભજનમાં એવી રીતે આવે છે, એનું કામ નથી. એટલે ગોરખનાથે જાગૃતિ વિશે, એ જાગ્યા હતા એનું પ્રમાણ એની વાણીમાં, જેને આપણે વાણી કહેવી છીએ, ગાવામાં લેવી છીએ, તાલમાં લેવી છીએ, એ ગોરખનાથે કીધું કે મનસા માલણ જાગતા નરસેવીએ. તો અત્યારે આપણે બધા જાગવી છીએ, બધાને પૂજા કરવાની છે. સવારમાં બજારમાં જોયું તો આખું ગામ જાગતો હોય, બધાને પૂજા કરવાની છે, કૂતરા બિલાડા બધા જાગતા હોય. એ દેહની જાગૃતિ છે. સંત કંઈક જુદું કહે છે કે મનસા માલણ જાગતા નર સેવીએ, જાગતા નર સેવ તો તને મળે નિરંજન દેવ. એટલે એને બ્રહ્માની વાત નથી કરી, વિષ્ણુની વાત નથી કરી, શિવની વાત નથી કરતી, રામકૃષ્ણની વાત નથી કરી, પણ જે માયાથી અંજાય નહીં એવા જે દેવ છે એની તને પ્રાપ્તિ થાય, નિરંજન, કે જેમને માયા સ્પર્શ નથી કરી શકી એ જે દેવ છે એની વાત કરી છે. કારણ કે બ્રહ્માએ તો બે વખત લગ્ન કર્યા એટલે એ કંઈ નિરંજન ન કહેવાય. વિષ્ણુએ લક્ષ્મીની યારે લગ્ન કરેલા એને એ નિરંજન ન કહેવાય, એ માયાથી લેપાયમાન કહેવાય. શંકર ભગવાને ત્રણ બૈરા કર્યા એટલે એને નિરંજન ન કહેવાય, એ બધા માયાથી લેપાઈ ગયેલા કહેવાય. કૃષ્ણને વધારે નથી કહેવા, પણ એક આપણો રુક્ષ્મણી કેવી ભાઈ કે તો પુરાવા દેવા પડે, એટલે એ નિરંજન ન કહેવાય. રામને સીતા હતા એટલે નિરંજન ન કહેવાય, એ બધા આપણે જેવા અંજાયેલા કહેવાય. આપણે અંજાયેલા ને એ અંજાયેલા, અંજાયેલા અંજાયેલા ને પૂજાય એટલે હરખા હરખા થઈ જાય, એમાં કોઈ કોઈનું કાંઈ વળ નહીં. આ તો નિરંજનની વાત કરે છે મહાપુરુષો, કે મનસા માલણ જાગતા નર સેવ, જાગતા નર સેવ તો તને મળે નિરંજન નેવ, નિરંજન દેવ મળે તને કે. એટલે એ જે નિરંજન દેવ શબ્દ વાપર્યો છે ત્યાં વાંહે કોઈનું નામ નથી મૂક્યું, રામ કૃષ્ણ એવું કોઈ નામ નથી મૂક્યું, ફક્ત નિરંજન દેવ. શું કહેવા માંગે છે એ આપણે સમજવાનું છે, કે મનસા મારણ જાગતા નરસેવ તો તને મળન જ મળે નિરંજન દેવ. આ પથ્થર પૂજે તને હરિ ન મળે કે, અને પથ્થર પૂજે જો તને હરિ મળે તો હું પૂજું આખો ગિરિરાય, આખો ગિરિરાય પહાડ પૂજું, જો એનાથી ભગવાન મળી જતો હોય, નિરંજન દેવ મળી જતો હોય તો હું આખો પહાડ પૂજું કે. એટલે આ તો ઘણા વર્ષો પહેલાંની વાત છે, એ મહાપુરુષ જાગી ગયા એટલે એણે એની જાગૃતિ બતાવી. ઘણી વખત આપણે કોઈને અરે વાત કરતા હોય તો સામેવાળો માણસ વધારે બુદ્ધિજીવી હોય એટલે આપણને વાતની અંદર એવા ભોળવી નાખે કે કદાચ આપણને પૈસા ન આપવા હોય, ખબર છે કે આ પાસા નહીં આપો તોય આપી દેવી, કદાચ કંઈક એવી વાત હોય આપણે ના કરવું હોય ને તો એ આપણે યાર એવી રીતની વાત કરે એટલે આપણે એ વાતમાં ભરમાઈ જવી, અને પછી જ્યારે સમય આવે છેતરાઈ જવી, ઓલો પૈસા પાછા ના આપે તેથી આપણને ખબર પડે કે ઓલો મને ઠગી ગયો. ઊંઘમાં હતા, વાતો તો ઉઘાડી આંખે કરી હતી. તો એ દેહની જાગૃતિ છે, સ્વયંની જાગૃતિ નથી. જેની સ્વયંની જાગૃતિ થઈ જાય એને ઓલા જમય ન લૂંટી શકે એવું જીવણ બાપા કહે છે, કે રામ ભજન વિના નહીં નિસ્તારા, જાગ જાગ મન ક્યું સોતા, એ દેહને નથી કહેતા. જાગ્રત નગરીમાં સોરનો લૂંટ જખ મારે ઓલા જમ દોતા.
એટલે જમના દૂત જે રહ્યા ને એ જંખ મારે કે જો જાગી ગયો હોય તો એ જે જાગૃતિ છે એ આખી જુદી વસ્તુ છે. એટલે આનંદ બુદ્ધને કહે છે કે તમે ઊંઘને જોઈ શકો છો, તો કે હા, જેમ સોર ઘરમાં આવે ને માણસ જાગતો હોય જોઈ શકે ને, એમ હું ઊંઘને જોઈ શકું છું. એટલે જે પોતાની ઊંઘને જોઈ શકતો હોય, આમાં આપણે જેટલા બેઠા છીએ, હું હોત મારી વાત કરું છું, આપણે જેટલા બેઠા છીએ, પૂછો પોતાને, કોઈને કહેતા નહીં ઊંઘ જોઈ છે? બધા હુવી છે તો ખરા ને, રાતે તો હુતા હોય, પણ કોક એવા હોય દિનાય હુતા હોય. 80 વર્ષનું જીવન હોય ને એમાં 50 વર્ષ હુતા જ હોય, કારણ કે રાતે તો હુવે, 4 કલાક દિનાય હુવે, એટલે 80 વર્ષના જીવનમાં 30 વર્ષ જાગે ને 50 વર્ષ હુવી રહે. હવે જે 50 વર્ષ હુતો હોય ને એને પૂછાય કે ભાઈ તમે, તો કે હું તો બહુ આરામ કરું છું, બહુ ઊંઘ લેવું છું, કેમ ચારે જોઈ કે એ કંઈ દેખાતી છે, કંઈ એ થોડી જોવાની વસ્તુ છે. ચમ જોવાની વસ્તુ નથી, રોજ આવશે, તમને ઊંધા પાડી દે છે, ખાટલામાં 7-8 કલાક સુધી ઊભા નથી થવા દેતા ને પછી વહી જાય છે. તો શું છે આ વસ્તુ, શું છે? હવે જે વસ્તુ આપણામાં આવે છે, આપણને ઊંધા પાડી દે છે, 4-8 કલાક પડ્યા રહેવા દે છે ને પછી વહી જાય છે, પછી આપણે બેઠા થવી છીએ, પણ ક્યારેય આપણે એને મળ્યા નથી, આપણે એને ક્યારેય મળ્યા નથી. જેને મળવા જેવું છે ને એને નથી મળ્યા. અને ઊંઘનો જેને અનુભવ થઈ ગયો અને ઊંઘમાં જે જાગતો રહ્યો, ઊંઘ જેને જોઈ લીધી ને, એને ચારે મરવું ને ચારે ન મરવું એ જોઈ શકે, બીજો ન જોઈ શકે. પણ ઘણી વખત આપણું, આપણા વડીલો ઘરમાં કહેતા હોય છે કે તને તારા પંડની ભાન નથી, એટલે શરીરની દેશી ભાષામાં કહેતા હોય છે કે તને તારા પંડની ભાન નથી. હકીકત સાચી વાત છે. આપણું અત્યારે મોબાઈલ મળી ગયા છે, એટલે અંબાણીનું કેવું હતું કે કર લો દુનિયા મુઠ્ઠી મેં, એટલે હકીકત છે કે આખી દુનિયા મુઠ્ઠીમાં આવી જઈ. આપણે સચ મારવી, જે દેશનું જે જોવું હોય, જે સંતની વાણી જોઈ હોય, જે જોવું હોય સચ મારો, એટલે તરત નીકળે ને. પણ મારો જો સચ, ઊંઘ નીકળે નથી, ન નીકળે, એ અનુભવનો વિષય છે, એમાંથી ન નીકળે. એટલે દુનિયાની આપણે ખબર રાખીએ કે મોબાઈલ આવતા, કોમ્પ્યુટર આવતા, વિશ્વની ખબર લઈ શકીએ આપણે ઘરે બેઠા બેઠા, પણ આપણે પોતે પોતાની ખબર ન લઈ શકીએ, ત્યાંથી જ આપણે અજાણ છીએ. હવે જ્યાં આપણને ખુદને ખબર નથી આપણી ખુદની, અને કદાચ આપણે ભગવાનની વાતો કરતા હોય તો આપણે કેટલા ટકા સાચા હોય, આપણે કેટલા ટકા સાચા હોય. એટલે ભક્તિ જે રહી આકાશથી ચાલુ નથી થતી શરૂઆત, ભક્તિ પાતાળમાંથી શરૂઆત નથી થતી, ભક્તિ પૃથ્વીમાંથી શરૂઆત નથી થતી, ભક્તિ કોઈ નદી નાળામાંથી શરૂઆત નથી થતી, ભક્તિ કોઈ મંદિરમાંથી કોઈ મૂર્તિમાંથી નથી શરૂઆત થતી, ભક્તિ પોતાથી ચાલુ થાય છે. અને જ્યાં સુધી પોતે પોતાપણાનો અનુભવ નથી, ત્યાં સુધી ભક્તિનો પાયો માંડી હકાયો નથી, બધું અજ્ઞાનતામાં, અંધશ્રદ્ધામાં, ઊંઘમાં જાય છે. તો હજી આ તો શરૂઆત જ થઈ છે, આ હજી શરૂઆત થઈ છે કે સદગુરુ સ્વરૂપમાં મુગતી દાસી, સદગુરુ સ્વરૂપમાં મુક્તિ દાસી, ભેદ કોઈ વિરલે પાયો, અનુભવી અગમ ઘર બુજે કે જે ઘરથી આ હંસ આવ્યો. પોતે ક્યાંથી આવ્યો? આ ભક્તિનો પાયો માંડ્યો. હવે આમાં કોઈ દેવી દેવતા આવ્યા? આમાં કોઈ નદીઓ આવી? આમાં પવન પાણી પૃથ્વી આકાશ કાંઈ આવ્યું? આ માંડ્યો ભક્તિનો પાયો. આ પહેલું પગથિયું કે સદગુરુ સ્વરૂપમાં મુક્તિ દાસી. જો કોઈ સંતના શરણમાં જ્યાં હોય,
कोई जागेला पुरुष ना शरण में गया हो तो इनी आ बात बतावे छे एने गुरु कीधा छे जाग्या इने गुरु कीधा छे। सदगुरु स्वरूप में मुक्ति दासी भेद कोई विरले पायो अनुभवी अगम घर बूझे के जे घर थी हंस आयो। आ क्या थी आयो कहाँ से आया कहाँ जाएगा खोज करो अगले घर की। सदगुरु मिले तो शान बतावे खोल दे अंतर की खड़की। कोई मंदिर नी नहीं कोई मस्जिद नी नहीं कोई गुरुद्वार नी नहीं कोई घर नी नहीं अंतर नी खड़की खोल दे। सदगुरु मळे एटले अंतर नी खड़की खोली दे एवं महापुरुषोनुं कथन छे। एटले के सदगुरु स्वरूप में मुक्ति दासी भेद कोई विरले पायो अनुभवी अगम घर बूझे जे घर थी हंस आयो। स्वरूप में सदा मुक्त हतो तो आपणे विचारवुं पड़े कि स्वरूप एटले शुं त्यां मुक्त केवी रीते छे। स्वरूप में सदा मुक्त हतो घर भूल्यो एटले जीव केवाणो आ जीव थयो पछी जीव हतो नहीं घर भूल्यो एटले अहींथी जीवा पैसी तो अँ आव तो एमनु घर कहवाय पर कोकना घरे जईने उभा रहेले के शुं काम आया तो बानू बतावू पड़े ने बानू रियो जीव गति से अँ बानू बतावू पड़े। आपणा घरे जेवी कोई बानू नहीं पर कोकना घरे जेवी तो बीजी एक तमने महापुरुषोने सरस वात करूँ कि आपणे रहेवा घर न होय अने कदाच छापरू बनाव्युं होय वहाड़ानू पाटियानू नानू एवुं छापरू बनाव्युं होय कदाच आपणो खाटलो न होय ने हेठे हुई रहता होय कदाच गोदड़ू न होय ने सणियो पाथरता होय अने एमां आपणे रहता होय पछी आपणा हगावालानुं घर बंगलो होय आठ दस रूम होय गाडला होय खाटला होय अने अहीं आपणे जेवी तो आपणने केटला दी सारूं लागे। આપણા ઘરે તો કાંઈ નથી તો હગાવાલાને ઘરે તો કેટલા દી સારું લાગે એક દી બે દી પાંચ દી પછી ભલે ખાટલો નથી ઘર નથી ગોદડા નથી તો અહીંયા મન થાય ને તો આપણે ઘણી વાર કહીએ છીએ કે મારે તો બ્રહ્મલોકમાં જવું છે અને શિવલોકમાં જવું તમારું છે વૈકુંઠમાં જવું છે કેટલા દી સારું લાગશે પોતાના ઘરે જવું પડે તો પોતાનું ઘર ક્યાં છે। પોતાનું ઘરે જોઈ ને પોતાનું ઘર ક્યાં છે એટલે મહાપુરુષો જે આપણને કહી રહ્યા છે જે જગાડી રહ્યા છે એ દિશાએ આપણે હાલવાનું છે જ્યાંથી આપણી ભક્તિની શરૂઆત થાય છે। એટલે કે સદગુરુ સ્વરૂપમાં મુક્તિ દાસી ભેદ કોઈ વિરલે પાયો અનુભવી અગમ ઘર બૂજે જે ઘરથી હંસ આવ્યો। સ્વરૂપમાં સદા મુક્ત હતો ઘર ભૂલે જીવ કાયો આ સ્થૂલ દેહ અને એની જાગ્રત અવસ્થા અહીંયા આવ્યું આ સ્થૂલ દેહ એની જાગ્રત અવસ્થા પછી લોભ અને લાલચમાં લપટાયો। એટલે આ સ્થૂલ દેહ છે અને આ આંખો ખુલીની જાગ્રત અવસ્થા છે અને આ જે બધું જોયું ને એટલે લપટાણો। હવે જો અહીંથી આપણે શરૂઆત કરવી આ દેહથી એટલે એક દેહ આપણને ખબર પડે અને આ દેહની જાગ્રત અવસ્થાની ખબર પડે પછી ત્યાંથી આગળ હાલવી ત્યાંથી આગળ હાલવી તો મહાપુરુષો આપણને કહે છે કે સુકૃત વિનાની સાહેબી ન મળી। કંઈક સુખ જોતું હોય તો કંઈક સારા કર્મ કરવા પડે ને મોળા કર્મ કરીને સુખી થઈ જવું એ શક્ય નથી અને કદાચ થઈ ગયા હોય તો ટકર નહીં। એટલે મહાપુરુષો કહે છે કે સુકૃત વિનાની સાહેબી ન મળી પછી સ્વપ્ન મેલ બનાવ્યો એ સૂક્ષ્મ દેહમાં સુખ ન પાયો આંખ ખોલીને પસ્તાયો। પણ એ તો મહાપુરુષોનું કેવું છે એ બીજી અવસ્થા બતાવી છે જે સ્વપ્ન અવસ્થા છે એ સૂક્ષ્મ દેહની અવસ્થા છે। આ શરીરને આપણે હજી બરાબર સમજી નથી શક્યા આ શરીર છે એને આપણે સમજી નથી શક્યા બરાબર બરાબર તો આ બીજા દેહની વાત કરે છે સૂક્ષ્મ દેહની વાત કરે છે કે સુકૃત વિનાની સાહેબી ન મળી સ્વપ્ન મેલ બનાવ્યો। આપણે સપનું જોતા હોઈએ છીએ ને રાતે તો સપનામાં આવો બંગલો હોય ઘણા રૂપિયા હોય ઘણા નોકરો કામ કરતા હોય
સવારે ઉઠ્યું તાર કાંઈ હોય, જે સાપરું કે જે ઘર હોય એનું હોય ને, એ તો રાતે જે સપનું જોયું પણ માણા ઉઘાડી આંખે સપના જોતો હોય, કાલે આમ કરું છું, કાલે આમ કરું છું, કાલે આમ કરું, એમાં એલું કાંઈ ન હોય. કારણ કે જે કંઈ બનવાનું છે એ સુકૃતના આધારે બનવાનું છે. જેટલું સુકૃત હોય, ખીચામાં 500 રૂપિયા પડ્યા હોય તો 600 રૂપિયાનું ખરીદી ન વકાય, 500નું જ ખરીદાય. અને કદાચ 1000નું ખરીદવું હોય તો ત્યાં દુકાને સુકૃત હોવું જોઈએ કે આપણી ઓળખાણ, તો કદાચ ઉધારે, પણ સુકૃત વિના નહીં. એટલે એ બીજા દેહીની વાત કરશે અને બીજી અવસ્થા છે. આ સ્થૂલ દેહ છે એની જાગ્રત અવસ્થા છે, એની પછી સૂક્ષ્મ દેહ છે એની સ્વપ્ન અવસ્થા છે. આ બીજી અવસ્થા છે. હવે જે બીજી અવસ્થા છે ત્યાં ઊંઘ પડી છે, બીજી અવસ્થામાં ઊંઘ પડી છે. અને એ ઊંઘ ક્યાંથી આવશે આમાં, તો આપણે ઘણીવાર વિચાર કર્યો છે કે મને અરે આંખ્યું ઘેરાય છે, પણ એ સ્થૂલ દેહ છે અને ઊંઘ સૂક્ષ્મ દેહમાં આવશે. આ વાણી સ્પષ્ટ કરે છે. આપણે કહીએ કે મને આંખ્યું ઘેરાય છે, તો આંખ્યુંમાંથી આમ ઊંઘ આવતી છે. એટલે બીજા દેહની વાત કરે છે મહાપુરુષો. ત્યાંથી પછી આગળ આવે છે કે સસુપતિ અવસ્થા, ત્રીજી અવસ્થા, કારણ દેહ ત્રીજો દેહ, આની અંદર સ્થૂલ દેહ, સૂક્ષ્મ દેહ અને ત્રીજો કારણ દેહ, જાગ્રત અવસ્થા, સ્વપ્ન અવસ્થા અને સસુપ્તિ અવસ્થા. સ્થૂલ દેહની જાગ્રત અવસ્થા છે, સૂક્ષ્મ દેહની સ્વપ્ન અવસ્થા છે અને કારણ દેહની સસુપ્તિ અવસ્થા છે. હવે એ સસુપ્તિ જે અવસ્થા રહી, સસુપ્તિ અવસ્થા, એ ઘોર અજ્ઞાનની અવસ્થા છે, એ ગાઢ નિંદ્રાની અવસ્થા છે. ઘણીવાર હું અમારા બધા પ્રેમી અંશોને પૂછું છું કે તમે રાતે સૂઈ જાઓ ત્યારે કેટલા કલાક ઊંઘ લેવો છો, તો એ તો જેટલું હુતા હોય એટલું કહેવાય ને. તો કોઈ કહે કે 100 કલાક, કોઈ કે 8 કલાક, કોઈ કે મારે કાંઈ કામ હોતું નથી હું તો 10 કલાક સુઈ રહ્યો, કોઈ કે હું 5 કલાક, જે જેનો સમયની અનુકૂળતા. પણ આપણા મહાપુરુષો કહે છે કે 3 સેકન્ડથી વધારે આ જગતમાં કોઈ મનુષ્ય હોઈ શકતું નથી. કેટલું? 3 સેકન્ડથી વધારે આ જગતમાં કોઈ સુઈ શકતું નથી, કોઈ ના સુઈ શકે. અને 3 સેકન્ડથી 5 સેકન્ડ જો માણસ હોઈ ગયો તો એ ગયો કામથી, ઉઠી ન શકે. તો ઘણાને વિચાર આવે છે કે 3 સેકન્ડની ઊંઘ કેવી રીતે હોય, અમારે તો 4 કલાક થાય છે, 100 કલાક થાય છે, 8 કલાક થાય છે. પણ હકીકત એ નથી. હકીકત શું છે કે જેમ આપણે અહીંથી ધંધોકા જવું હોય અને ત્યાં કોઈ ભાઈની યારે વાત કરવાની હોય કે ભાઈ આનું આમ નહોતું ને આમ હતું, અને પછી પાછું આવવાનું હોય, તો વાત કરતાં કેટલી મિનિટ થાય? 5 મિનિટ. પણ 5 મિનિટ માટે અહીંથી ધંધુકા જવું હોય તો કેટલો ટાઈમ થાય? પછી ત્યાંથી પાછું હોય તો કેટલો ટાઈમ થાય? એમ ઊંઘની જ્યાંથી શરૂઆત થાય છે અને ઊંઘ એની પરાકાષ્ઠાએ જાય છે, ત્યારે ઓછામાં ઓછી 3.5 કલાક થાય છે. અને એના પરાકાષ્ઠાએ જઈ 3 સેકન્ડ ડૂબકી મારી અને ત્યાંથી જ્યારે પાછી વળે છે ઊંઘ, ત્યારે બહાર આવતા 3.5 કલાક થાય છે. એમ 7 કલાક થાય છે. 3.5 કલાક જતા થાય છે અને 3.5 કલાક આવતા થાય છે. અને એ જો પ્રેક્ટિકલ અનુભવ કરવો હોય તો 2.5 કલાક કે 2 કલાક થયું ને માણસ તેમ જગાડો, તો એ તરત કહે છે કે ભલામણ કાશી ઊંઘમાં જ જગાડ્યો તો પાકી છે. શું કઈ પોપૈયો છે પાકશે? પણ એ જે રહસ્ય છે જે 3 સેકન્ડનું, એ બહુ અગાધ રહસ્ય છે. જે જાગતો હોય ને ઊંઘોમાં એ જોઈ શકે છે એ શું રહસ્ય છે, જે 3 સેકન્ડ ડૂબકી મારે છે. એટલે સસુપતિ અવસ્થા કારણ દે, એ મૂળ ઘરે મનવો સમાયો, ત્યાં મન લય થઈ જાય છે. પહેલી જ્યાં શરૂઆત થાય છે ત્યાં મન લઈ નથી થતું, વિચારો હોય છે મગજમાં, કાશી ઊંઘ કહેવાય છે,
सपना हो सशुपति में सपनू ही न हो विचार ही न हो कारण के त्या मननी लयता से अने क्या लयता से तो ये ब्रह्मसागर पण कहेवाय छे एने आत्मा पण कहेवाय छे एटले कहेवाय छे पण ए शब्दों थी पण ये प्रकाष्ठा जुदी से पण काय न कहो तो कहे क्या है तो लोग घूमड़िए सड़ी जाए एटले एने प्रकाष्ठा ब्रह्मसागर एवा शब्द आपूं छुं त्या आ ऊंग त्रण सेकंडनी लयता पामे छे अने त्या लयता पामे छे એટલે એ સ્વરૂપની અનુભૂતિ કરે છે સ્વરૂપની અનુભૂતિ થાય છે ને એટલે જ એનો થાક ઉતરે છે અને એટલાથી હવારમાં એકદમ ફ્રેશ થઈને ઊભો થાય છે પણ જો એ મનને લઈ ના થાય જાગ હુઓ તો હવાર સુધી જાગન હુઓ પાંચ છ વાર ઉઠન પાંચ છ વાર હોઈ જાય બબે કલાક અને આખી રાતથી પડખા ફરે ને તોય ઊંઘ પૂરી થાય નહીં હવારે તમે જુઓ ને તો મળેલું શરીર હોય પણ 3.5 કલાક કમ્પ્લીટ થઈ જાય મન લયતામાં જતું રહે 3 સેકન્ડ પછી કદાચ 4 કલાક એને ઉઠાડી દેવો ને તો એ સ્ફૂર્તિમાં જાગે એટલે એ જે લયતા છે એ જ લયતા ભક્તિમાં આવશે જે મનની લયતા ઊંઘમાં જે થાય છે 3 સેકન્ડ એ જ લયતા જ્યારે માણસ ખરેખર ભક્તિ ભાવમાં પ્રેમ ભાવમાં ડૂબી જાય છે ધીરે ધીરે એના જે કર્મો નાશ થતા જાય છે માણસ ચોખ્ખો થતો જાય છે અને અભ્યાસીનો ઊંડો વધતો જાય છે અને એ જ્યારે માણસ અંદર ડૂબકી મારે છે જે ઊંઘમાં જે ડૂબકી છે એ જ ડૂબકી ધ્યાનની છે મરણ ધ્યાન અને ઊંઘ ત્રણેયની એક સ્થિતિ છે મૃત્યુ સમયે એ જ ઘટના ઘટે છે જે ઘટના ઊંઘમાં ઘટે છે અને એ જ ઘટના ધ્યાનમાં ઘટે છે પણ આપણે મૃત્યુ સમયે બેભાન હોય છે ઊંઘમાં બેભાન હોય છે અને ભક્તિમાં તો ખબર જ નથી એટલે ત્રણેયથી આપણે શેટાથી વર્જિત છીએ હવે જે મૂળ વસ્તુ છે એનો આપણો અનુભવ નથી તો કોઈ પુસ્તકો વાંચે છે કોઈ તીર્થ કરવા જાય છે કોઈ ગંગાજી નાય છે કોઈ મંદિરમાં જઈને પગે લાગે છે આનાથી ઓલી વસ્તુ મળે તો ભક્તિ ક્યાં શાની ભક્તિ આવા જો કોઈ મહાપુરુષ પ્રેક્ટિકલ કરાવવાવાળા હોય તો એની ભક્તિનો પાયો માંડે એનું પહેલું પગલું ભક્તિમાં આવો એટલે સશુપતિ અવસ્થા કારણ દે મૂળ ઘરે મનવો સમાયો પણ અવિધામાં ત્યાં રહ્યો એકલો નિજ તત્વનો પાયો એ ત્યાં ગયો ખરો સત્ય સ્વરૂપમાં ડૂબ્યો ખરો પણ વસ્તુ શું છે એ ઊંઘમાં અનુભવ ન થયો જો સદગુરુ મળ્યા હોત અને જાગૃતિમાં એને એ વસ્તુનો અનુભવ કર્યો તો ઊંઘ નહીં જોઈ શકત ક્યાંય ડૂબાણી તો એને ખબર પડી જાત એટલે જે ઘટના મૃત્યુ સમય થાય છે જે ઘટના ઊંઘના પ્રકાષ્ઠમાં થાય છે એ જ ઘટના ધ્યાનમાં થાય છે પણ આ જે બે ઘટના છે મૃત્યુની એ અભાન અવસ્થામાં હોય છે ભાન નથી હોતી ઊંઘ એ અભાન અવસ્થા છે ખબર નથી હોતી એને જાણવા માટે સદગુરુના સાનિધ્યમાં જે પુરુષ જાગી જાય અને એ જે ઘટના ઘટે છે એની જાગતી આંખીએ ઘટનાને જોવો તો જ એ ઊંઘની ઘટના જોઈ શકે ને મૃત્યુની ઘટના પણ જોઈ શકે તો ભક્તિ આને કેવી કે રોજ હવારે દીવો કરવી ને કેવી કે અગરબત્તી લઈને આમ આમ કરવી ને કેવી ટોકરી વગાડવી ને કેવી ભક્તિ કોને કેવી તો એ ત્રીજી જે અવસ્થા છે સશુપતિ અવસ્થા કારણ દે ત્રીજો દે ત્રીજી અવસ્થા કારણ દે એની સશુપતિ અવસ્થા છે સશુપતિ અવસ્થા કારણ દે મૂળ ઘરે મનવો સમાન ત્યાં મન લઈ થઈ જાય છે મન મન રહેતું નથી લયતામાં આવી જાય છે એ સશુપતિ અવસ્થા કારણ દે મૂળ ઘરે મનવો સમાયો પણ અવિધામાં ગુરુ નહોતા એટલે એની ખબર ન પડી અવિધામાં ત્યાં એકલો
એ નિજ તત્વનો પાયો, નિજ તત્વને પામી ન શક્યો. અને જો એ અવસ્થામાં એ ગુરુ મળ્યા હોત, એ વસ્તુને પામી ગયો હોત, તો પછી જે ચોથી અવસ્થા છે, ચોથો જે દેહ છે, મહાકારણ દેહ, એ ચોથો દેહ છે. અને એ આપણો છે, કોઈ ભગવાનનો નહીં, કોઈ ઈશ્વરનો નહીં, આપણો છે મહાકારણ દેહ, જેને આપણે ગીતામાં કેવી છે ને કે કૃષ્ણ ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું, એ મહાકારણ દેહ. એને ખબર હતી, એ જ અવસ્થા આપણી છે. પણ એને ગુરુ દુર્વાસા મળ્યા હતા કૃષ્ણને, એટલે આ વસ્તુનો અનુભવ કરાયો હતો. આપણને જો દુર્વાસા જેવા ગુરુ મળે તો આપણે વિરાટ સ્વરૂપનો અનુભવ ઘરે બેઠા કરીએ, કોઈનો જોવાની જરૂર નથી. એ ચોથો દેહ આપણો છે, મહાકારણ દેહ. તો મહાપુરુષો ચોથા દેહની વાત કરે છે. તુર્યાતીત મહાકારણ પર સદગુરુ સ્વરૂપ સવાયો, ત્યાં સદગુરુ સ્વરૂપનું દર્શન છે, જેમ કૃષ્ણ કહેવા માંગે છે ને એ વાત બતાવે છે. મહાકારણ દેહ, તુર્યા એની અવસ્થા, તુર્યાતીત મહાકારણ દેહ, સદગુરુ સ્વરૂપ સવાયો, સોય સ્વરૂપમાં એક ન દો, અહીંયા એકય ના કહેવાય ને બે ન કહેવાય. આ તો કહેવાય કે હું બોલું તમે સાંભળો, એટલે બે પણ હશે. ત્યાં એકય ન કહેવાય, બે ન કહેવાય. તુર્યાતીત મહાકારણ પર સદગુરુ સ્વરૂપ સવાયો, સોય સ્વરૂપમાં એક ન દો, ત્યાંના નામ રૂપ ગુણનો છાંયો, ત્યાં નામય નથી, રૂપય નથી, ગુણય નથી. આ ત્રણેય ઉડી જાય છે, ત્યાં નહીં નામ રૂપ કરસાયો. પણ ગુરુગમ જ્ઞાન વિના બંધન નો છૂટે, ગુરુની જરૂર પડે. ગુરુગમ જ્ઞાન વિના બંધન નો છૂટે, સત્ય છે ધર્મનો પાયો. ધર્મનો જે પાયો છે એ સત્ય છે, એટલે ધર્મનો પાયો સત્ય નથી, પણ ત્યાં આપણું સત્ય હોવું જોઈએ. આપણે ખોટું માલતા હોય તો ધર્મ નો સમજાય. ગુરુગમ જ્ઞાન વિના બંધન નો છૂટે, સત્ય છે ધર્મનો પાયો. વાલદસ ગુરુ પ્રેમ પ્રતાપે નિર્ખીન ગુણ ગાયો, આમે નિર્ખ્યું છે કે નિર્ખીન ગુણ ગાયો. વાલદસ ગુરુ પ્રેમ પ્રતાપે નિર્ખીન ગુણ ગાયો, એટલે એમણે આ વાતનો નિર્ખી છે, અનુભવ કર્યો છે, અનુભવ કરીને પછી આ ગુણગાન ગાયા છે. એમ આપણને પણ એવા કોઈ મહાપુરુષ મળી જાય, અને આ રીતે આપણને ચાર દેહ ચાર અવસ્થાનું જ્ઞાન કરાવો, ભાન કરાવો, ત્યાર પછી તુર્યાતીત, એટલે ચાર દેહ ચાર અવસ્થાથી બહાર કાઢે, અને પછી જે છે એને તો શબ્દ ન આપી શકાય, કારણ કે એ વાણીમાં નથી આવતું. હમણાં અહીંયા બાબરા પ્રોગ્રામ હતો, આપણે વાલજીરામ બાપુના સાનિધ્યમાં જ હતો, ઘણા બધા સંતો આવ્યા હતા. એટલે એક વાતની રજૂઆત કરી હતી મેં અહીંયા, કે જ્યાં સુધી સદગુરુએ આપેલા બોધને વળગી રહ્યાશો, સદગુરુએ આપેલા ઉપદેશને વળગી રહ્યાશો, ત્યાં સુધી અધવચ્ચે લટકી રહ્યાશો. કારણ કે સદગુરુનો ઉપદેશ ઠેઠ નથી પહોંચતો, એટલે ઉપદેશ આપે એટલે માની ન લેવું કે અમે પારંગત થઈ ગયા. કારણ કે સદગુરુનો ઉપદેશ તો નામરૂપ ગુણને બાદ કરાવી અને રસ્તો સોખો કરે છે હાલવા માટેનો,
સદગુરુનો ઉપદેશ નામરૂપ ગુણને બાદ કરાવી અને રસ્તો ચોખ્ખો કરે છે. જો સદગુરુનો ઉપદેશ ઠેઠ પહોંચાડી દેતો હોય તો એ વાણી છે, વાણી ઠેઠ પહોંચી જાય કહેવાય ને. અને મહાપુરુષો કહે છે કે વાણી પહોંચે ને વેખરી, વેદ પહોંચે ને ચાર, ગુરુ ગમે તે પદ પામતા અનુભવ ઉઠે લગાર. જો અનુભવ ઉઠી જાય ગુરુ કૃપાથી તો રસ્તો ક્લિયર થઈ જાય. પણ આપણે શું બને છે કે બાપુએ કીધું છે કે આમ એટલે એ પકડ્યું, બાપુએ કીધું છે આમ એટલે એટલે શબ્દ અને શબ્દારથ, શબ્દ અને શબ્દારથ. આપણે કહીએ કે પાણી લાવો એટલે શબ્દ છે, પણ એ શબ્દ અને ઓલું પાણી બે જુદા છે. શબ્દ લક્ષ બતાવે છે પણ પાણીયારે તો પોગવું ને, પણ શબ્દ પકડીને બેહી રહી દો, શબ્દને પકડીને બેહી રહી દો કામ ન આવે. તો શબ્દ શબ્દ સબ કોઈ કહે, શબ્દ હે માયા કી સાઈ, એ પૂર્ણ નથી, માયા છે. શબ્દ કહું તો શબ્દ નહીં, શબ્દ હે માયા કે સાંઈ, પુરુષ કહું તો પુરુષ નહીં, પુરુષ હે ભવ કે માય, નામ ધરું જાગો કાળ ખાય તાકો. એટલે આ તો રસ્તો ક્લિયર કરે છે ગુરુ. પછી કોઈ વિરલો હોય ને એ હાલ્યો જાય અને એ ઠેઠ પહોંચે એ ગુરુની કૃપા. જે ગુરુની વાત નહીં પણ શબ્દય નહીં પણ જે સંજ્ઞા છે, જેમ ગંગા સતી કહે ને કે શાનમાં શાન, કારણ કે શાન એટલે મારે ને તમારે કંઈક વાત થઈ હોય અને બધા માણસ બેઠા હોય એટલે હું તમને આમ કરું એટલે તમે સમજી જાઓ. પણ તો બીજા કોઈક જોવો ને કે બાપુએ આમ કંઈક કર્યું હતું, પણ આમેય નહીં કરવાનું, એને શાનમાં શાન કહે, આમેય નહીં કરવાનું. એવી જે વાત છે એને મહાપુરુષો કહે છે. ગંગા સતી પણ એ કહેવા માંગે છે કે શાનમાં શાન એક ગુરુજીને કહું, પાનભાઈ જેથી ઉપજે આનંદના ઉગ, સીધ અનુભવ તારા ઉર્ગમાં જાગે પછી મટી જાય માયાનો ક્ષોભ. એ અંદર જાગે તો મટી જાય, બહારથી ગુરુ કેને મટી જાય નહીં. એટલે જ્યાં સુધી આ સ્થિતિ ગુરુ આપણને લઈ જવા માંગે છે, એની કૃપા આપણી ઉપર દર્શાવવા માંગે છે, એની કૃપા આપણા ઉપર વરસાવવા માંગે છે, એ કૃપાને જો આપણે લાયક નહીં થાવી તો ઉપદેશમાં તો નામરૂપ ગુણ બાદ કર્યા પછી જે બતાડી દીધું એને પકડી રાખ્યું તો હજી ઉપદેશની ડાળીએ લબડી રહ્યા છીએ, એની વાણીએ લબડી રહ્યા છીએ. એ હજી ગુરુનો બાળક બહેનો નથી. પછી 500 વખત પગ્યા લાગે કદાચ, પૈસા વાળો ઘડીએ ઘડીએ પૈસા આપી જાય બાપુને, તેનાથી કંઈ ભક્તિ ન કહેવાય. અને એ પૈસા લેતો હોય ને પગે લાગે ને માથા જ ફેરવતો હોય તે ગુરુ ન કહેવાય. એ બે હરકે હરકા ભેગા થયા છે, સમજ. ગુરુને કોઈ લાલચ ન હોવી જોઈએ તો એનું ગુરુ કહેવાય. તારું કરોડો રૂપિયાનું હોય તો તારી કને રાખ, મારે શું કરવું છે. એટલે જ્યારે આવા હરખે હરખા બે મહાપુરુષો ભેગા થાય, શિષ્ય મહાપુરુષ જ છે એવું ન માની લેવું, ગુરુ જ મહાપુરુષ છે, શિષ્ય મહાપુરુષ જ છે, પણ એ હરખે હરખા જ્યારે ભેગા થાય ત્યારે તાળી વાગ, પણ શેની? એક હાથની. તાળી વાગ ખરી પણ એક હાથની. તો લે કે બાપુ એક હાથે તાળી વાગ, ખા જેથી તું એક હાથની તાળી વગાડીશ તેથી સમજી લે તું મારી વાતને સમજી જો, પછી મારી વાત પડી રહી સમજો એ હાસો, સમજે ને. જેથી એક હાથની તાળી તું વગાડીશ એટલે તું મારી વાતને સમજી જો, વાત મારી પડી રહી તું જ્યાં પહોંચી ગયો. એટલે હવે બીજો હાથ તો લેવાય નહીં, બહાર જો એટલે યાદ આવ્યું કે અહીંયા ક્યાં બીજો હાથ છે. તે થાપો વગાડીને પાછો આવ્યો કે બાપુ એમ એક હાથની તાળી વગાડી, કે વગાડી તો મારી સામો તે અહીંયા મારી થાપ, તો કે એ બીજો હાથ કહેવાય. એક જ હાથની વગાડ, વળી પાછો બહાર ગયો, દિવાલે જઈને હાથ થાપો માર્યો, પાછો આવ્યો બાપુ કે મેં એક હાથની તાળી વગાડી, જ્યાં બીજો હાથ નહોતો કે ચ્યાં કે દિવાલ, એ બીજો હાથ કહેવાય.
જ્યાં સુધી આ હાર્ટ છે ત્યાં સુધી બે હાથ છે. આ હાર્ટ છૂટી જાય અને હદમાં જાય તેથી એક હાથની તાળી પડે. બોલો સદગુરુદેવનું જય.